જો લે ની હાહોની કસમ હું આત તો એવું બોડ કોરી નાખું લ્યા બાઈગન ભાઈ હા તો ભાઈ રીતે રહેતો હોય તો એની હાથે હાથ પે ઢીલી કરી નાખું આજ તો લ્યા અમે દહેરાનો રાવણ મારવાની મળ્યો આજ તો રાવણમજી ને મારી નાખું લ્યા અભી મજા આયેગા ના ભીડો જો લ્યા ના ના સમજાવું રહ્યો એની જાતને એ હેઠા કોને મેળવાના બેસો ત્યારે મેળવાની હ આ બાપાએ જમીન વેચેલી હ અલગ અલગ ભાગ પાડ્યા તો એને ખબર નહીં પડતી આ તો એનું બોર્ડ ઉપર નાખું એની હાહુની સોગન આજ તો જો આ તાપમાં એકલો કોમ કરી મરી જાઉં મારો કલર બદલાઈ જાય ઘરનો કીધું દાઢિયા કરે દાઢિયા કરતો નહીં શું કરવાનું રોજ ટાઈટ થઈ ગયા ભાઈ હતા હું તેલ પીવા જ્યો બોલે એ ખેતરમાં બે વચન ચરાઈ દીધી હે લ્યા હું હા બે વચન ચરાઈ દીધી ખેતરમાં બાપાનું હા બાપાએ બાગલા તો પાડ્યા લે છે ધણા થોડા પાડે હી તું પેટ પકડજે એ બે વચન ચરાવી નીકળી મને ચડાય હું ચડાય બાગલા પાડ્યા લે બાપાએ તો એ ખબર નહીં પડતી તને ના ના તે પેટ પકડ હું લે હું સમજીઓ તું તારી જાત હું લે લે બાગો લે લે બોલ કોના કુલાય પૂરી લે હું ખેતરમાં બે હતા દે હાલ્યા સંબુજી તારા છે તમે બેસો ચાલવાની જોઈએ બાપાનું એ બાપા વેચેલું નહીં કેવું થઈ ગયું તારા છે તમે ચડાવી નામ ચડવાની શું જરૂર તારા લે તાન હા એની હા હુની કસમ સમજાઈ દેજો સંબુજી શંભુજી તમે એમ જવાય ને અલે અલે રોન ભારા વાદે ને તમે ત્યાં ખાજો બસ આગળ જાઓ તમે સમજાવું એ રહ્યો હું આમ તું અલે જપો લે અલે ઘેર જા હેડ તું લાકડી જોજી જપો એટલે બીવું તારા એટલે હું એ બી હું ના બીવું હારું હું તું ભાઈ વાના છે તમે ચાય દેજે બેસો એટલે વાત પતી ઓહો. જત્રા આમ ગયા જત્રા તારા છે તમે બેસો ચાય દેવા દેજો હો ને એટલે કિસ્સો તમારો પૂરો થઈ જાય ચાલો ભાગો બી તો નહીં હું भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी અલે રવા દે કે રવા દે આ તો ઝઘડા કરવાના શું આવે છે અત્યારે બે ભાઈ આમ રાગ કેવો હોય લ્યા ના હીરા ગાતો માં પેલા જન્મ નો દુશ્મન હે અલે પણ હવે બેસો ચરાય તો ચરાય હવે એ બધું ભૂલી જાવ તમે પાણી તને માર નાખું અરે ભાઈ ઝઘડા કરવાના આવે કે શાંતિ ભેગું બેન ખાવાનું હોય લ્યા આ નહીં ખાય એવા તો ભેગા બેન રહેતા હોય તો શાંતિ બે ભેગી ખેતી તમે ના કરી દો. હોબળો શંભુજી આ દશેરામ દિવસ રાવણનો માર નિવત કરવાનો હતો હું પૈસા લેવા તો માર કાઢી મેલ્યો અલે પણ રાવણ નો કોઈ નિવોદ હોય લે તું જોયો તારી જિંદગીમાં તમે નહીં જોયા લાગે એ આ ધોકા ખોએ દાવનો જ છું તોય કોઈ દાડો જોયો રાવણ નો નિવોદ થાય જોય હાથ તો માર ખવે દાવનો જ પછી મારવા જો હન પતાઈ દઉં હારું હવે બે શાંતિ ઘેર જતા રહ્યો હવે હોબળો પેલા હોબળો હા હું ખેતરમાં મફળીઓ ભેગી કરતો હતો ગોટ્યો હા. એમાં ડોબું છે રજન ચાલી ગયું હું કરું એટલે આ વાત સાચી ડોબાને સમજે ના પણ એ ડોબા જેવો એને સમજે ડોબાનું નહીં ખબર પડે યાર પડતી. એ નહીં સમજે નહીં પડતી લગી રે એને કેમ તમે મને ઉલે કેવા આવો તન હા રેડા એ તો હું એને ઘેર જઈને સમજાવું તું શાંતિ ઘેર જતો રહે એટલે હું એને સમજાવું ઘેર જઈને હો ઘેર અને જઈને હવે ઝઘડો કરવાનો જ છે આજ બધા ભેગા ના જો હરખા બે ભાઈ શાંતિ ફરી ઝઘડો ના કરતા એ તો હું ઘેર જઈને એને સમજાવું છું હો હારું હેડો આજે શંભુજી ના તેને પતાઈ દો તોય ઘેર જઈને ટોટેલો ભાગવાનો જ છું આપીને જે થવું હોય થાય હોય એને કહો તો હું નહીં યાર તો તાપમાં કંટાળે હું અહીં ઝઘડા કરવા જાય ખેતરમાં પાહા ઘેર આવે ખબર પડે ઘેર આવ્યો પણ આવો કશું જો કરતો ને હું કરે ખબર પડે એ ઉદ્યા આયો
આવું વચ્ચે એટલે હું આવો આગળ ગોમમાં વાતો થાય આપણે તારું બહેરું લાવવાનું થઈ ગયું તો ગામમાં તો વાતો કરે લોકો હું પંચાયત જ કર્યું એમ ગામમાં તો તારે લાવવાનું નહીં गजब बेइज्जती અરે આ આપણને ખબર હે ને તો જઈએ એટલે આ કોક આપણું મગજ કેવું કોક આડું અવરું થઈ જાય તો યાર અને હું કરતો તો આ દેખાતું નહીં બેસ્યો તો પણ આ ભેંસો નાખવાનું લાવ તો તારા ના વેટ તો જાય ને બધી बात तो सही है યાર હું કહું પછી તમને આપણું મગજ જયેલું ખબર ને અને એ આપણા હાથ બાથ ઉપડી જાય મારા હારા ઉપર આપણે 78 નો આંકડો હીવન એ હું ના કરાય ઉદયજી યાર આ ખોટું પર હા એને લાવવાની જ નહીં યાર ચમ ના બસ લાવવી જ નહીં કેમ નહીં લાવી પણ ના તમે લઈ આવો ને ત્યાં જાઓ બહુ એ હોય તો આ અમે લઈએ પણ તાર વગર ચમ નહીં આવે તમે જાઓ તો ના આવો મોટા નહીં તમે અને આવા ખરે પણ આપણે એકલા જવાય બે મોણાને લઈને જવું પડે ના યાર હું આવું નહીં કોઈ આડું અવરું કરી દઉં તો ના એવું તો ના કરાય એ તો ચાલ ભાઈ. અમે નહીં બેઠા ભાઈ અરે પાણી તો લેતા હું આપદું આવું તમે ઘેર પીને આયા હોય તો એટલે આ તો ભય કહું ખબર નહીં પડતી હાલ લેતા વેળો રોમ લક્ષ્મણની જોડી બે ભાઈઓ બરોબર બેઠા અને વાતો કરવા બેઠા ઓલે હું આની વાતો કરી આ ના બૈરી લેવા જવાનું હતું એમાં કીધું ગોઠવે ને કોણ હો વાહ દિવાળી આવી છે તે લઈ આવો આવો ના પડે યાર કેમ લે એટલે આ શંભુજી હું કહું કે આ ગયા અઠવાડિયે થયો હતો બરાબર હા તે એક રાત અને એક દિવસ આખી રોકાયો અને હા આમ સાયકલ લઈને નીકળ્યો ને તોય મારો કે આવજો બીજો સાયકલ લઈ જવાના ભાઈ વડો ભાઈ જાઓ ખરો હું ઈ વડો વાત સાચી. પણ જવું તું ને હંગાત ભાઈ મોટા હોય તો પછી હંગાત જ્યાં હોય તો થોડું સમજાય. આવ તો શિખર ચાંદ જતો જ ખબર નહીં અમને તો ये भगवान क्या जुल्म है મોટા હા ને એટલા ખોટા હા એમાં ચો ખોટા હ અને આવું ના પડે શંભુજી વન પણ એકલા એકલા આ તો રાતો રાત જતા રહી ફોન આવે એટલે સીધા જતા રહે આપણને શું ખબર હોય પણ તમારા હંગાત એને પહેલા કહેવા જવું પડે કે દિવાળી આવી છે તે ઓનું કરવાનું પછી બે જણા જોડે જઈએ એવું હોય તો આ રે એટલે જ કહું હા. ગોઠવે ને આમાં લઈ જઈએ કહું આપણે ભાઈ તું લાવ પણ અને મેં કીધું યાર આપણે જઈએ આપણે બે એમ કોઈ એવું લાગે તો એક બે મોટા મોટા લઈ જઈએ આ તો વાંધો નહીં સમજીને લઈ આવો પણ આવા ગોમમાં એક બબાલ થઈ ગઈ પછી જબ્બર. હા પાવ ચોકન અરે આ ખેતરમાં ઓટો મારવા જતો પેલા રોંભા ને ચૂંથો બે બરોબર લાકડી આવી ગયા એ બે ભાઈઓ તો હું હોય જ ખબર નહીં પડતી બોલો હતા ખબર નહીં પછી દશેરા દારો બે બાજ્યા હતા આ ખોટું પડે પણ હો અને કાલે પણ એમ નહીં તમે મોટા હોય તો પેલી એના કરે ત્યાં સમાધાન કીધું પેલા રોંભા ને ખેતરમાં બેસ્યો બેસી પેલા ચૂંથાની હા એ રોંભા કે ચમ બેસ્યો ચારી પેલી એટલે બે જણા બાજ્યા પેલો ખેતરમાં મફળો ભેગું કરતો હતો એટલે પણ ભાઈ ના બે તમે બેસ બે એમાં વધુ હતો હું ખાધી કેટલું ખાધું હે એટલે સમજાય લાકડી આવ્યા બે બે જબ્બર બાજ્યા પછી છૂટા પાડીને પરોને ઘેર મોકલ્યા અરે રે શું કરે કે આ તો બહુ ખોટું કહેવાય તાર અરે બે ભાઈ માં રાગ કેવો હોય જબરજસ્ત ના હોય તાન જવાબ રાખો જ આ કામ જો ભાઈઓનો યાર. આ જો ભલે આ જ્યાંનો પણ કોરા પૂછજો ઊંચા અવાજે વાત નહીં કરતો હું અને પેચલ ખેતરમાં પૂછવા આવ્યો હું કહું બોલ ભાઈ લેવા જવાનું તારે પેચલ પૂછવા આવ્યો બોલો આ પેલો તો સહેજે રાગ જ નહીં અરે અમે તો એક તારીમ ખાઈ લઈએ એવું કશું નહીં 10 વીઘા જગ્યા થી પોચ વેચારી તો હવે પેલો પેલાની ભેંસો ચારી મેલો પેલાના ખેતરમાં જઈને એટલી બધી જમીન હતો હવે મારા બાકી તો ખૂના કમ ઉપર આ દો તાર છૂટા જ નતા પેલા સમજાવી મોકલ્યો મૂકો બસ તારી ભેંસો પેલા નામ ચારે એટલે બેનું હરખું થઈ જાય એટલે પાર આવે આ ગોડા કહેવાય બે તાર અને હું એ પેલા ચૂંધો તો જ્યાંનો બરાબર રોમ ભતો ગઈ રહી ને ખબર ના પડે મસ્તો નતો ને લે પરો ને સમજાવી મોકલ્યો શું કરે કે કે કોક સમાધાન લાવજો પૈતાની નું એ હવે કરીએ કોક ગોઠવે અને અપાવો અને લેવા જવાનું પૈરી પૈ તે તૈયાર થઈ જજો હા એ તો પછી હું આવું તાને આબુ પડે પાવ તમારે થોડી ખટકેલી પાઈ તાને રાખ્યું આ દિવાળી ને પેલા લઈએ બે દાડા પેલા હા તે લઈ આવીએ પેલા રિક્ષા કહી દેજો પછી બારું કરીને રિક્ષા લે હા પેલા આપડે કમાની રિક્ષા લઈ જઈશું હા તો કમાની રિક્ષા લઈને પછી કરાવી દઈએ હો હો. જઈએ હે આ ફેર તો ના મોકલો તો પછી એમની વાત છે બરોબર ના ના એટલે તો મને લઈ જાવ ને આગળ શું કરવાનું ભાઈ હા થોડું હેડો. બોલો નહીં તમે ના ના તો જઈને કઈ ખખડાઈ આ ફેર તો ના તે મોકલી હા હો કાથો કાઢજો વારા બેહર મલાકા ઉંબારે એ ખોફ કરીએ અમદાવાદ મુંબરી બારી પાથે જેનો બાપ નહીં હારો એનો બેટો ચોથી હારે યો તોડી તારીમાં
બોલે તારી માને આ તો તલવાર કાઢીને બેનો બોચા કાપી નાખો હી બોલાય હું એવું ગુનો કર્યો અલ્યા તું એવું ગુણ કરે એટલે તું તારી માને બોલાય મારી આઈ નાઈજી તમે તું ધોકા કો બેવા ગતે બા એ તો નહીં ખબર પડી વાત મળી જી આ કોકને કીધું અલ્યા પાછી બીજી ઉપાધિ આવી લ્યો શું કરવાનું જીવવાનું કે ભગવાન ક્યાં જુલુમ હે ઉપાધિ જ ચલો અને ઘેર કોઈ કશું કહેવા આવ્યું તું ઓવા કોણ આવ્યું તું એટલે ઉદવા કોને તું ભાઈ ને તેરવા જાનું લ્યો પાછા બીજી ઉપાધિ આવી મારતો એક તો પેલા ઉદાસીન બહેરીને ઓણું કરવા જવાનું હોય ને આટલી ઉંમરે પછી તારી માનું જ ઓણું કરવાનું આવ્યું ઉપાધિ શું કરવાનું આ મારા કાકો હવે ખેતરમાં મગફળીઓ ભેગી કરીને ઘેર આવશે તો ઘેર આવશે ખાવા માટે સાથ લેતા આવું એટલે કાકા હા બોલા છોકરા મગફળી કઈ આવી ગયા અલ્યા થોડું અડધું રહી ગયું બોલ આ પેલો નહીં રંભા તારો કાકો હવે મારવા આવી ગયો મારવા ગયો તાન શું કરવાનું કે હવે આપણે દંડા લઈને જઈએ એ છોકરા આદરે તો મોટો ભાઈ હતા તો નહીં એ તો વાહનો માં આવી જાય રો ઉભો રહ્યો ઈ પેટી બેટી મૂકી નાખું લાકડીઓ ની જગા દે નાડીઓ એ દીધી નાના છોકરા ટાટો પર હતો એને મોટા ભાઈ હતા જવા દે એ તમે કેવડે જવા દો ના કઈ નહીં તું પેટી બેટી મૂકી નાખું. ના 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 એટલું બધું નહીં માગો ભાઈ જ છે ને પણ એ તમે કેવડે જવા દો હું એ મોટો આમ હતો નહીં હું તો એમ જોઈ જ હું એટલે અલે બોલ્યો એ પોણી કેમ દોરી લે આ બધો લુગડા મુગડા બગાડ નાખ્યો કોણ તો નહીં પડ્યું ફેક સાંપવાની જ પડી હોય ખાલી અલ્યા તે આ લુગડા મુગડા બગાડ નાખ્યો એ રસ્તામાં હેડીને જતો હતો ને તો આમ પેલી બાજરીમાં થઈને હેઠતો હોય તો આ ગોમ તે રસ્તો હ ગમે ત્યાં જાઉં તારો લે ઓ માગો હેઠ ના એટલે શું હ બોલે એટલે તારે લે એ ફેટ ના ચાલે એ ફેટ ના ચાલે તું બોલે ફેટ ના ચાલે ફેટ ખાની ચાલુ તું ફેટ ખાની ચાલુ તું આમ આગો હેઠતો હોય લે લાફો મારે લે લાફો મારે લે આમ આગો આગો હેઠતો હોય તો ઓરે હું મારા ભાઈઓને બોલાઈ લાવું લ્યા અલે ઉભી રહે એટલે હા તારી એ પેઢી બી મારા ભાઈઓને બોલાઈ લાવું તું જો ઉભી રહે મારા ભાઈઓને બોલાઈ લાવું એટલે માઈ કાંગલા ઉભી રહે ખાલી માઈ કાંગલા બોલાતા તારા ભાઈ જા ચલો તારી એ પેઢીની વિખરી જતી હમણાં તારો ચોપ ભાઈ હમણાં ઘા માણસ વગર ના બોલે ગચા બોલે ચાંદનો કીધું હોજ કરાવવાનો એ કશું કંગારતો નહીં લે ભાઈઓ ભેગા ભણવા સેટા સરા ભાઈ ઓબે ગલ્યા અલ્યા તું હલાલ મારા ભાઈ સરા ભાઈ તારો તારી કાઈ જરૂર- તો લાકડે મારી ગયો હું તારી જરૂર પડી મને શું જરૂર પડે હું ના આવું જા અલ્યા પેલા ઉદાજી જોડે થોડી હે બબાલ થઈ ગઈ હે. જા એકલો કાય મન તો કાલ લાકડે મારતો તો ભૂલી જા કે કાલની વાત ના ભૂલું જાહેર હેડ થોડી હું ના આવતું જા તમાશો બતાઈએ હેડ નહીં હેડ જા તું જા એકલો ઉપર જા લાકડે માર નહીં કન એટલે હેડ ને મને લાકડ માં તીર માર જા લ્યા गजब बेइज्जती है પેલાથી હખણા રહ્યા હોય તો હારું હતું જે પેલું વટમાં બોલી ગયા ને જે ઝઘડા કર્યા ને એ ખોટા કર્યા હો આ ભાઈઓનો રાગ બગાડી આખા ગામમાં કોઈ સપોર્ટમાં નહીં મારા આ ભાઈઓ રાગ બગાડે ને તો આવું થાય એટલે મારથી રાગ નહીં બગાડું લેવાનું સાચું કહું